હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ખાંડ, દહીં કે આથો લેવાની ઝંઝટ વગર માત્ર 15 જ મિનિટમાં કુરકુરી રસભરી જલેબી. વિડીયોમાં બતાવેલી બધી જ નાની નાની ટિપ્સ ફોલો કરશો ને તો તમારી જલેબી પણ ફરસાણવાળાની દુકાન જેવી જ બનશે. તો ચાલો ઘરે જ બનાવીએ માત્ર 50 રૂપિયામાં 500 ગ્રામ જલેબી. રસભરી કુરકુરી જલેબી બનાવવા માટે અહીંયા મેં 1 કપ મેંદો લીધો છે. કપના માપ પ્રમાણે તમને બધી જ સામગ્રી બતાવીશ, જેથી જો તમે પહેલી વખત જલેબી બનાવતા હો ને તો પણ તમારી જલેબી પરફેક્ટ તૈયાર થાય. તો 1 કપ મેંદો આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. મેંદા સાથે જ અડધી ચમચી જેટલું ઘી ઉમેરશું. થોડું ઘી ઉમેરવાથી જલેબી સરસ કુરકુરી તૈયાર થશે અને સ્વાદિષ્ટ પણ થશે. અને 1 ચપટી જેટલું જ મીઠું ઉમેરશું. આ ટિપ્સ તમને આજ સુધી કોઈએ નહીં બતાવી હોય. કોઈ પણ સ્વીટમાં તમે ચપટી જેટલું મીઠું ઉમેરશો ને એટલે સ્વીટનો સ્વાદ ડબલ થઈ જશે. અને આપણે આજે આથો લીધા વગર જલેબી તૈયાર કરવાની છે, તો એના માટે આપણે 1 પેકેટ ઈનો ઉમેરશું. તમારી પાસે જો ખાટું દહીં હોય અને દહીં ઉમેરીને જો તમારે જલેબી તૈયાર કરવી હોય ને તો દહીં ઉમેરી શકો છો. હવે પહેલાં બધું જ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જલેબી બનાવી છે ને એકદમ સહેલી છે, પણ અમુક નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે. ટિપ્સ ધ્યાનમાં રાખીને તમે જલેબી બનાવશો ને તો કંદોઈ જેવી એકદમ પરફેક્ટ જલેબી તૈયાર થશે. તો અહીંયા આપણે ઈનો અને ઘી લોટ સાથે સરસ મિક્સ કરી લીધું છે. હવે મેં અહીંયા 1 કપ પાણી લીધું છે. આગળ હું તમને જણાવી દઈશ કે મારે કેટલા પાણીની જરૂર પડેલી. એકી સાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટ સાથે સરસ મિક્સ કરતું જવાનું. એકી સાથે જો તમે પાણી ઉમેરી દેશો ને તો મેંદાના લોટના ગાંઠા જામી જશે, જે પછી મિક્સ કરવામાં બહુ પ્રોબ્લેમ થશે. અહીંયા જુઓ કે આપણે ઈનોનો ઉપયોગ કરેલો છે ને તો આ રીતે ફર્મેન્ટેશન થવા માંડ્યું છે. આ રીતે કરશો ને એટલે ગાંઠા બિલકુલ નહીં રહે અને એકદમ મસ્ત સ્મૂધ બેટર તૈયાર થશે. અહીંયા જુઓ કે લોટમાં રહેલા બધા જ બબલ્સ દૂર થઈ ગયા છે, પણ આપણું બેટર હજી થોડું થીક લાગે છે. તો વધારે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરશું. આ બેટર જો તમારું પાતળું થઈ જશે તો જલેબીનો બરોબર શેપ નહીં આવે, અને બેટર કડક હશે તો જલેબી બરોબર ચાસણી નહીં પીવે. તો અહીંયા તમે જુઓ કે આ રીતે આપણે બેટર તૈયાર કરી લીધું છે. હવે આ બેટરને ઢાંકી અને થોડીવાર રેસ્ટ આપશું, જેથી મેંદો સરસ ફૂલી જાય અને બેટર આપણું પરફેક્ટ તૈયાર થાય. આટલું બેટર બનાવવામાં મારે 3/4 કપ પાણીની જરૂર પડેલી છે. આટલું પાણી બચી ગયું છે. હવે આપણે આ બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને ચાસણી બનાવી લેશું. તો ચાસણી બનાવવા માટે આજે આપણે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, તો ખાંડની જગ્યાએ આપણે મિશ્રીનો ઉપયોગ કરશું. 1 કપ મેંદો લીધેલો એની સાથે આપણે 1 કપ મિશ્રી લીધેલી છે. આ મિશ્રી તમને કોઈ પણ કરિયાણા સ્ટોરમાં આરામથી મળી રહેશે. તો આપણે ડાયરેક્ટ મિશ્રીની ચાસણી કરશું ને તો એને મેલ્ટ થતાં વધારે સમય લાગશે, એટલે આ મિશ્રી છે ને એક મિક્સર જારમાં ઉમેરી અને પીસી લેશું. મિશ્રી પીસી લીધી છે. તો અહીંયા તમે જુઓ કે આ રીતે બારીક પાવડર તૈયાર થઈ ગયો છે. હવે ચાસણી બનાવી લઈએ. જલેબીની ચાસણી બનાવવા માટે તમારે કેવા વાસણનો ઉપયોગ કરવાનો, તો એના માટે આ રીતે કોઈ ઊંડું સોસપેન હોય ને એનો ઉપયોગ કરવાનો, જેમાં તમારી જલેબી સરસ આરામથી ડૂબી શકે. ઓછી ચાસણી હશે ને તો પણ તમારી જલેબી એકદમ મસ્ત રસભરી તૈયાર થશે. પીસેલી મિશ્રી છે ને આપણે સોસપેનમાં લઈ લેશું. 1 કપ મિશ્રી લીધેલી, તો એની સાથે આપણે 1 કપ પાણી ઉમેરશું. આપણે કોઈ તારની ચાસણી નથી તૈયાર કરવાની, ખાલી ચીપચીપી થાય ને એવી જ ચાસણી તૈયાર કરવાની છે, એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. બધું જ સરસ મિક્સ કરી લેશું. હવે જલેબી એકદમ સ્વાદિષ્ટ બનાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરશું અને થોડા કેસરના તાતણા પણ ઉમેરી દઈશું. હવે આ જલેબી એકદમ મસ્ત કલરફુલ થાય એ માટે થોડો ફૂડ કલર ઉમેરશું. તો અહીં અમે ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર લીધો છે. તમે પીળી જલેબી બનાવવા ઈચ્છતા હોય તો થોડો પીળો ફૂડ કલર ઉમેરવાનો. અને જો તમે ઘર માટે જલેબી બનાવતા હોય અને તમારે કલરનો ઉપયોગ ના કરવો હોય ને તો કલર ઓપ્શનલ છે. મને હજી કલર થોડો ઓછો લાગે છે, તો ચપટી જેટલો કલર વધારે ઉમેરું છું.
અહીંયા થોડી જ વારમાં મિશ્રી સરસ મેલ્ટ થઈ ગઈ છે અને ચાસણી તૈયાર થઈ ગઈ છે. તમને ચાસણી બતાવી દઉં. ચાસણીમાં આપણે કોઈ તાર નથી લેવાનો. આ રીતે તમે ચાસણી લેશો ને હાથમાં એટલે ચાસણી આ રીતે ચીપચીપી લાગશે. તમે જુઓ કે ચાસણીમાં બિલકુલ તાર નથી પડતો. પણ ચાસણી હાથમાં લ્યો ને તો તમને તેલ કે ઘી જેવી ચીકણી હોય ને એવી આપણે ચાસણી કરવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ ચાસણી ઠંડી થયા પછી પણ એમાં સુગર ક્રિસ્ટલ ના જામે એ માટે આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. તો અહીંયા મેં 1/4 જેટલું જ આપણે લીંબુ લેવાનું છે. થોડો લીંબુનો રસ ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું. તૈયાર થયેલી ચાસણી સાઈડ પર રાખી દેશું. હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ. પણ જલેબી કેમાં પાડવી એ ખાસ મહત્વનું છે. તો જો તમારી પાસે આ રીતે કેચઅપની બોટલ હોય તો એનો ઉપયોગ કરી શકો છો. કેચઅપની બોટલ ન હોય તો આ રીતે કોઈ પણ નાની પ્લાસ્ટિકની બોટલ હોય તો ઢાંકણ ઉપર કાણું કરી અને તમે આ બોટલનો ઉપયોગ પણ કરી શકો છો. આ બંને વસ્તુ ના હોય તો તમે ફૂડ ગ્રેડમાં આવતી આ રીતની કોઈ થેલીનો ઉપયોગ કરી શકો છો. આમાં બેટર ભરી અને ખૂણે કાણું કરી દેવાનું અને પછી તમારે જલેબી બનાવવાની. જો આ ત્રણેય વસ્તુ ના હોય તો દૂધની થેલી તો લગભગ આપણા બધાના ઘરમાં હોય જ. તો દૂધની થેલીમાં ભરીને પણ તમે જલેબી બનાવી શકો છો. તો અત્યારે મેં તમને 4 ઓપ્શન આપી દીધા છે. 4 ઓપ્શનમાંથી જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ તમારી પાસે હોય ને એનો ઉપયોગ કરી અને આ પરફેક્ટ જલેબી તમે બનાવી શકો છો. અત્યારે આપણે આ બોટલનો ઉપયોગ કરી અને જલેબી બનાવશું. હવે અહીંયા બેટર રેસ્ટ કર્યા પછી તમે જુઓ કે બેટર થોડું થીક થઈ ગયું છે. આટલા થીક બેટર સાથે તમે જલેબી બનાવશો ને તો જલેબી ચાસણી પીવામાં વધારે પ્રોબ્લેમ કરશે. એકદમ અંદર પોચી જલેબી તૈયાર નહીં થાય. તો વધારે આપણે પાણી ઉમેરશું. મિક્સ કરી લેશું. અહીંયા જરૂર મુજબ પાણી ઉમેરી અને બેટર મેં પાતળું કરી લીધું છે. હવે બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવું કે ચમચીમાં બેટર ભરવાનું અને આ રીતે તમે બેટરને પહેલાં નિતારી લેવાનું. પછી આંગળીથી આ કરશો ને એટલે સીધી લાઈન દોરાવી જોઈએ. અહીંયા તમે જુઓ કે આ રીતે આપણે બેટર તૈયાર કરેલું છે. વધારે થીક બેટર નથી રાખવાનું કે વધારે પાતળું પણ બેટર ના હોવું જોઈએ. હવે આ બેટર સાથે પણ આપણે ચપટી જેટલો ફૂડ કલર ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. થોડો ફૂડ કલર તમે બેટર સાથે ઉમેરશો ને એટલે જલેબી એકદમ મસ્ત બજાર જેવી તૈયાર થશે. તો અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. જલેબી આજે આપણે આ બોટલમાં ભરીને તૈયાર કરશું. તો બેટર છે એ બોટલમાં ભરી લેશું. આ રીતે રિબિનની જેમ આ બેટર પડે છે. આ રીતે તમારું બેટર તૈયાર થાય ને એટલે પરફેક્ટ જલેબી તૈયાર થઈ જશે. બધું જ બેટર બોટલમાં ભરી દીધું છે. હવે ઢાંકણ પેક કરી દઈશું. અહીં આપણી બોટલ તો તૈયાર થઈ ગઈ. હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ. જલેબી તળવા માટે તમારે કેવા વાસણની જરૂર પડશે તો અહીંયા તમે જુઓ કે કોઈ ફ્લેટ તળિયાનું આ રીતના પોળું પેન હોય ને એવું લેવાનું. આમાં તમે આરામથી જલેબી સરસ તળી શકશો. હવે તેલ ઉમેરશું. તમે ઘીમાં પણ જલેબી બનાવી શકો છો અને તેલ પણ આપણે વધારે ઉમેરવાનું નથી. તો અહીંયા જુઓ કે તળિયું ઢકાય ને એટલું જ તેલ ઉમેરેલું છે. હવે તમને ચમચી રાખીને બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ કે ચમચીનો દાંડલો થોડો જ ડૂબે ને એટલું આપણે તેલ ઉમેરેલું છે. વધારે તેલ ઉમેરવાની જરૂર નથી. તેલ ગરમ થઈ ગયું છે. એક વખત ચેક કરી લઈએ. તો થોડો લોટ આપણે તેલમાં ઉમેરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં ઉમેર્યા પછી બેટર થોડી વારે ઉપર આવે છે. આટલું જ તેલનું ટેમ્પરેચર હોવું જોઈએ. ફાસ્ટ તેલે જો તમે જલેબી તળશો તો જલેબી ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. પરિણામે થોડી વાર પછી જલેબી પોચી પડી જશે. તો અહીંયા તેલનું ટેમ્પરેચર કમ્પ્લીટ છે. એક વખત તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને બસ હવે જલેબી બનાવી લઈએ. આ રીતે રાઉન્ડ કરતું જવાનું અને છેલ્લે ભાગ વચ્ચે લઈ લેવાનો. પહેલી વખત કરતા હશો ને તો તમારી જલેબીનો શેપ કદાચ પરફેક્ટ ના પણ આવે. પણ ગભરાવાની બિલકુલ જરૂર નથી. આપણે શેપ કરતાં જલેબીનો ટેસ્ટ વધારે મહત્વનો છે. હવે જલેબી એક બાજુ તળાઈને એટલે પલટાવી લેશું. જલેબી પલટાવવામાં બને ત્યાં સુધી આ રીતના ચીપિયાનો ઉપયોગ કરવાનો. અહીંયા જલેબી તળાયાની નિશાની તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો
કે બબલ્સ બધા ઓછા થઈ ગયા છે. હવે એક વખત આ રીતે જલેબી તળાઈ જાય ને એટલે તેલમાંથી નિતારી અને તરત જ જલેબી આપણે ચાસણીમાં ઉમેરી દેશું. ચાસણી હુંફાળી ગરમ હોવી જોઈએ. આ રીતે ડુબાડી દેશો ને એટલે તરત જ જલેબી સરસ રસભરી તૈયાર થઈ જશે. હવે આપણે બીજી બેચની જલેબી પણ બનાવી લેશું. અહીં આપણી જલેબી તૈયાર થઈ ગઈ છે. હવે જલેબીનો વજન કરીને પણ તમને બતાવી દઉં તો તમે જોઈ શકો છો કે 450 ગ્રામ જેટલી જલેબી તૈયાર થઈ છે. અને હજી જે છેલ્લી બેચની જલેબી છે ને એ તો મેં અલગ ડીશમાં રાખેલી છે. બજારમાં જલેબી તમને 400 થી 500 રૂપિયાની કિલો મળે છે. ઘરે તમે જલેબી બનાવો ને એટલે માત્ર 50 રૂપિયામાં 500 ગ્રામ જલેબી તૈયાર થશે. ફ્રેન્ડ્સ, જે આપણે ચાસણી વધેલી છે ને એ ચાસણીનો ઉપયોગ તમે શક્કરપારા બનાવવા માટે કરી શકો છો. આ ચાસણીથી શક્કરપારા પણ થઈ શકે છે અને તમે લાપસી બનાવશો ને તો પણ એકદમ સ્વાદિષ્ટ લાપસી તૈયાર થશે, કારણ કે આપણે આમાં કેસરનો અને એલચીનો ઉપયોગ કરેલો છે. હવે તૈયાર કરેલી જલેબી છે આપણે પિસ્તાથી ગાર્નિશ કરશું અને થોડી ગુલાબની પાંખડીથી પણ સજાવી દેશું. અને ફ્રેન્ડ્સ, જુઓ કે આ જલેબી આપણી કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે અને અંદર રસ તમે જોઈ શકો છો. એકદમ રસભરી જલેબી તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે કેટલો રસભરી સરસ જલેબી તૈયાર થઈ છે. તો આજે જલેબી બનાવવા માટે બધી જ નાની નાની ટિપ્સ મેં તમારી સાથે શેર કરેલી છે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને હા, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.